હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું સૂજીમાંથી બે અલગ અલગ નાસ્તા. તમે જોઈ શકો છો આ નાસ્તો એકદમ સોફ્ટ અને સ્પોન્જી બન્યો છે અને આ બંને નાસ્તામાં આપણે શાકભાજીનો ભરપૂર ઉપયોગ કરવાના છીએ, જેથી તમે એને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ઇવન તમે નાની નાની ભૂખ લાગી હોય તો તમે આ બનાવીને આપી શકો છો. ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે અને બનાવવો એકદમ સરળ છે. તો ચાલો ફટાફટ જોઈ લે આજે બંને નાસ્તાની રેસિપી. તો તેના માટે મેં અહીંયા 1 કપ જેટલી સૂજી લઈ લીધી છે. તમે કોઈ પણ એક વાટકીનું માપ લઈને 1 કપ જેટલી સૂજી લેવાની અને અડધો કપ જેટલું ખાટું દહીં લઈ લેવાનું છે. અહીંયા દહીં હંમેશા ખાટું જ લેવાનું અને સાથે એમાં અડધો કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેવાની છે. હવે આને આપણે ઢાંકીને સાઈડમાં મૂકી દઈએ અને એક પેનમાં 1 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ. તેમાં અડધી નાની ચમચી રાઈ, અડધી નાની ચમચી જીરું, હિંગ અને થોડાક લીમડાના પાન ઉમેરી દેવાના અને આ બધી વસ્તુને ફૂટવા દેવાની. હવે આમાં આપણે શાકભાજી ઉમેરવાના છે. તો શાકભાજી તમને જે ભાવે ઉમેરી શકાય. મેં અહીંયા ફણસી, ગાજર ને કેપ્સિકમ અને ડુંગળી લીધી છે. તમે વટાણા, મકાઈ એ પણ લઈ શકો છો. તમને જેટલા ભાવે એટલા લેવાના. ટોટલ મેં અહીંયા 1 કપ જેટલી શાકભાજી લીધી છે. અહીંયા 1 કપ જેટલો આપણે સૂજી લીધી હોય તો 1 કપ જેટલા શાકભાજી લેવાના છે. હવે આને મીડિયમ ગેસ ઉપર 1 થી 2 મિનિટ સરસ આવી રીતે સાતળી લેવાનું છે. અને સાથે મેં 1 ચમચી જેટલા તીખાસ પ્રમાણે લીલા મરચાં પણ ઉમેરી દીધા છે. તમને જેટલી તીખાસ જોઈતી હોય એટલી ઉમેરી દેવાની અને આને મીડિયમ ગેસ ઉપર 1 થી 2 મિનિટ શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આ સરસ શેકાઈને તૈયાર થઈ ગયું છે. તો હવે આને થોડુંક આપણે 2 થી 3 મિનિટ ઠંડુ થવા દઈએ. પછી સૂજી પણ સરસ ફૂલાઈ ગઈ હશે તો તેમાં આપણે જે શાકભાજી સાતળીને રાખ્યું તે ઉમેરી દેવાનું. સાથે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને કોથમીર ઉમેરી દેવાની અને મિક્સ કરી દેવાનું. અહીંયા તમે જોઈ શકો છો બેટર થોડું ઘાટું થઈ ગયું હશે. જો બેટર તમારું આટલું ઘાટું ના થયું અને ઢીલું હોય તો એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અહીંયા આટલું બધું ઘાટું થઈ ગયું છે તો હું 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેરી દઉં છું અને સરસ આપણે ઇડલી ઢોકળાનું બેટર હોય એવું જ બેટર આપણે એનું બનાવી લેવાનું. બહુ પાતળું બેટર ના બની જાય એનું ખાસ ધ્યાન રાખી દેવાનું. તો બેટર બનીને તૈયાર થઈ ગયું છે, સાઈડમાં મૂકી દઈએ. હવે આ નાસ્તોને બાફવા માટે મેં અહીંયા આવી રીતે ચોરસ જે પ્લેટ આવે છે તે લીધી છે. આની જગ્યાએ કોઈ પણ પ્લેટ તમારા ઘરમાં હોય તે લઈ શકો છો. જરૂરી નથી કે આપણે ઇડલી મોલ્ડમાં જ બનાવી શકીએ. આ રીતે કોઈ પણ નાની નાના વાટકી કે વાસણ હોય એમાં તમે આને બનાવી શકો છો. બસ એને તેલથી ગ્રીસ કરી લેવાનું છે અને એને સાઈડમાં મૂકી દેવાનું. હવે બેટરમાં આપણે 1 ચમચી જેટલો ઈનો ઉમેરવાનો છે. મેં અહીંયા ઈનો લીધો છે તો 1 ચમચી લીધો છે. તમે આની જગ્યાએ સોડા લેવા હોય તો 1/4 ટીસ્પૂન સોડા લઈ લેજો અને એને સરસ મિક્સ કરી લેજો. અહીંયા મેં ઉપરથી થોડુંક પાણી ઉમેર્યું છે જેથી એ એક્ટિવેટ થઈ જાય અને આને આપણે બાફવા મૂકી દેવાના છે. તો તરત જ આપણે સરખી રીતે મિક્સ થઈ ગયા પછી આપણે પ્લેટમાં ઉમેરી દેવાના અને એને વરાળે બાફવા મૂકી દેવાના. સોડા કે ઈનો જ્યારે પણ ઉમેરો ત્યારે ખાસ ધ્યાન રાખજો ઢોકળિયામાં પાણી એકદમ સરસ ગરમ થઈ ગયેલું હોવું જોઈએ, એટલે કે વરાળ નીકળતી હોય ત્યારે જ ઈનો કે સોડા ઉમેરવાનો અને આમાં પછી બાફવા મૂકી દેવાની પ્લેટ્સને. એને ઢાંકીને આપણે ફૂલ ગેસ ઉપર 15 મિનિટ બાફી લઈશું. 15 મિનિટ પછી ખોલીને ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો સરસ બફાઈને તૈયાર થઈ ગયું છે. આવી રીતે ચપ્પુની મદદથી ચેક કરી લેવું, વચ્ચોવચ્ચ ચેક કરવાનું. જો ચપ્પુ ક્લીન નીકળે તો સમજી લેવાનું નાસ્તો બફાઈને તૈયાર થઈ ગયો છે. આપણી ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેં આ બધી ઇડલી બનાવીને તૈયાર કરી લીધી છે અને પછી ઠંડી થઈ જાય એટલે એને સાઈડમાંથી ડિમોલ્ડ કરી લેવાની. તમે જોઈ શકો છો એકદમ ટેસ્ટી સરસ નાસ્તો બની તૈયાર થઈ ગયો છે. આમાં કોઈ મોલ્ડની જરૂર નથી. જે પણ વાટકી તમારા ઘરમાં હોય એનાથી તમે આને બનાવી શકો છો. તો આ રીતે તમે એને લીલી ચટણી કે પછી ટોમેટો કેચઅપ કે કોઈ પણ નાળિયેરની ચટણી સાથે તમે એને સર્વ કરશો તો પણ ચાલશે. બાળકોને લંચ બોક્સમાં તમે આપશો તો પણ આ ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. આમાં વાર નથી લાગતી. તો ચોક્કસથી આ રીતે આ નાસ્તો ટ્રાય કરશો. હવે બીજો નાસ્તો વેજીટેબલ્સ રોસ્ટી બનાવવા માટે અહીંયા 1 કપ જેટલી સૂજી લઈ લેવાની છે અને 1 કપ જેટલા પૌવા લઈ લેવાના છે. આપણે જે બટાકા પૌવાના જાડા પૌવા આવે છે તે જ બટાકા પૌવાના જાડા પૌવા લીધા છે અને એને મિક્સરમાં એકદમ ફાઇન પાવડર કરી લેવાનો અને પછી એક બોલમાં કાઢી લેવાનું. હવે એમાં 1/4 કપ જેટલો એટલે કે 3 થી 4 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરી દેવાનો અને સાથે 1 કપ જેટલું ખાટું દહીં ઉમેરી દેવાનું.
અને દહીં ના હોય તો તમે આની જગ્યાએ 1 થી 1.5 કપ જેટલી ખાટી છાશ પણ લઈ શકો છો અને આને સરસ મિક્સ કરી દેવાનું. હવે જરૂર હોય એટલું પાણી ઉમેરતું જવાનું, થોડું પાણી ઉમેરતું જવાનું અને ઘાટું બેટર બનાવી લેવાનું. અહીંયા આપણે પૌવાના પાવડરનો ઉપયોગ કર્યો છે તો એ થોડાક લમ્સ રહી જ જશે, તમે ગમે તેટલું બેટર પરફેક્ટ કરશો તોય. અને જો વધારે પડતા જ આમાં ગઠ્ઠા રહી ગયા હોય એટલે કે લમ્સ થઈ ગયા હોય તો તમારે એને મિક્સરના ખાનામાં ઉમેરીને થોડુંક પીસી લેજો એટલે સરસ પીસાઈ જશે. તો આ બેટરને આપણે આટલું ઘાટું રાખવાનું છે. હવે આપણે એને સાઈડમાં મૂકી દઈએ અને અંદરનું સ્ટફિંગ બનાવવા 1 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવાનું. તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, 1 થી 2 ચમચી તીખાસ પ્રમાણે લીલા મરચાં અને 1/4 કપ એટલે કે 1 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને ઉમેરી દેવાની અને એના આપણે મીડિયમ ગેસ ઉપર 1 થી 2 મિનિટ સાતળી લેવાનું. ડુંગળી આછી ગુલાબી રંગની થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. હવે એમાં 2 ચમચી જેટલા મકાઈના દાણા, 1/4 કપ જેટલા ઝીણા સમારેલા ગાજર, 1/4 કપ જેટલા ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરી દેવાના. અહીંયા પણ શાકભાજી તમને જેટલું ભાવે એટલું ઉમેરી શકાય. મેં ટોટલ 1 કપ જેટલું શાકભાજી અહીંયા લીધું છે અને સાથે મીઠું ઉમેરીને આપણે એને મિક્સ કરી દીધું છે. સાથે હું અહીંયા પાનાની ચમચી જેટલી હળદર પણ ઉમેરી દઉં છું અને આને મિક્સ કરીને મીડિયમ ગેસ ઉપર 3 થી 4 મિનિટ આપણે પકાવી લેવાનું છે. એ વધારે પડતું પકાવવાની જરૂર નથી, થોડાક સોફ્ટ થઈ જાય એટલા જ આપણે અહીંયા પકાવવાના છે. હવે આ બધી વસ્તુ શેકાઈ જાય એટલે એમાં બટેકું ઉમેરી દેવાનું છે. તો મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેકા લીધા હતા, એને બાફીને ઠંડા થઈ જાય એટલે મેશ કરીને એમાં ઉમેરી દીધા છે, સાથે કોથમીર ઉમેરી દીધી છે. હવે આ બધી વસ્તુને આપણે પહેલાં મિક્સ કરી લેવાની. અને જો મીઠું ઓછું લાગતું હોય તો તમે અત્યારે વધારે ઉમેરી શકો છો. હવે મિક્સ થઈ ગયા પછી આપણે ગેસ બંધ કરી દેવાનું અને આને થોડુંક ઠંડુ થવા દેવાનું. ઠંડુ થઈ જાય એટલે હાથેની મદદથી આવી રીતે મોટી મોટી ટીકી વાળી લેવાની છે. એમાંથી તમારે જેવડી સાઇઝની ટીકી વાળવી હોય એવડી સાઇઝની તમે અહીંયા ટીકી વાળી શકો છો. તો મેં અહીંયા હાથેથી થેપીને અને આવડી મોટી ટીકી વાળીને તૈયાર કરી લીધી છે. તો મિશ્રણમાંથી બધી ટીકી હું પહેલાં બનાવીને સાઈડમાં મૂકી દઉં છું. હવે અહીંયા બેટર લઈ લઈએ છીએ, તેમાં આપણે સોડા ઉમેરવાના છે. તો અહીંયા 1/3 TSP જેટલા આપણે સોડા લઈ લેવાના છે. તો તમારે અહીંયા 2 ચમચી જેટલો ઈનો ઉમેરી દેવાનો અને એમાં પાણી ઉમેરી દેવાનું, થોડુંક અને મિક્સ કરી દેવાનું. સાથે મેં અહીંયા મીઠું પણ અત્યારે ઉમેરી જ દીધું છે, તો તમે મીઠું પણ ટેસ્ટ કરીને બેટરમાં ઉમેરી જ દેજો. તો આ નાસ્તામાંથી આપણે 4 મોટા નાસ્તા બનાવી શકીએ છીએ. અને જો તમે ઈનો ઉમેરવાના હોય તો 1 ભાગના નાસ્તાનું બેટર લઈ લેવાનું, એમાં ઈનો ઉમેરી દેવાનો અને એનો ઉપયોગ કરી લેવાનો અને બીજી વખતે જ્યારે નાસ્તો બનાવો ત્યારે પાછો એમાં ઈનો ઉમેરી દેજો. અને જો તમારે આની જગ્યાએ બાફીને તમારે આ નાસ્તો બનાવવો હોય તો આપણે આગળ જેમ ઇડલી બનાવી એવી રીતે જ આમાં નાસ્તો બનાવવાનો. નીચે થોડું બેટર આવી રીતે મૂકી દેવાનું, એની ઉપર આપણે જે ટીકી બનાવી એ ઉમેરી દેવાની અને એની ઉપર પાછું બેટર ઉમેરી દેવાનું અને એને બાફી લેવાનું. અહીંયા મેં આજે પેનમાં બનાવી છે, તો નીચે બેટર મૂકી દીધું છે, આપણે જે ટીકી બનાવી તે મૂકી દીધી છે અને થોડીક દબાવી દીધી છે અને ઉપરથી પાછું બેટર ઉમેરી દીધું છે. તો આ રીતે તમે બાફીને કરવી હોય તો થોડીક મોટી વાટકી લેજો, જેથી આ બધી વસ્તુ તમે અંદર મૂકી શકો અને પછી એને બાફી લેજો. તો મેં આ તૈયાર કરી લીધું છે, તો આપણે એને ઢાંકી દઈએ અને ધીમા ગેસે 5 થી 7 મિનિટ નીચેનું પડ કડક થઈ જાય ત્યાં સુધી એને પકાવી લઈએ. તો તમે જોઈ શકો છો નીચેનું પડ આપણું સરસ કડક થઈ ગયું છે. તો મેં એને ફેરવી લીધું છે અને હવે બીજી બાજુ પણ આપણે એને કડક થવા દેવાનું. જરૂર હોય તો આવી રીતે સાઈડમાં થોડુંક તેલ લગાવી દેવાનું અને એને પણ નીચેની સાઈડ કડક થવા દેવાનું, પાકવા દેવાનું. આને પણ આપણે ઢાંકીને પકાવી લઈએ. તો તમે જોઈ શકો છો આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે, 2 બાજુ સરસ પાકી ગયું છે. તો આ નાસ્તાને આપણે લઈ લઈએ. તમે આને નાળિયેરની ચટણી સાથે સર્વ કરશો તો આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ઇવન તમે આને લીલી ચટણી કે પછી ટોમેટો કેચઅપ સાથે સર્વ કરશો તો પણ સરસ લાગે. તો તમને આમાંથી કઈ રેસીપી ખૂબ જ ગમી તે કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. અને રેસીપી સારી લાગી હોય તો વિડીયો લાઇક અને શેર જરૂરથી કરી દેજો. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. અને ફેસબુકમાં વિડીયો જોતા હોય તો પેજને ફોલો જરૂરથી કરી દેજો. તો તમે બનાવવા સુજીમાંથી 2 અલગ અલગ ટેસ્ટના નાસ્તા. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.